જ્યુરીના હાથમાં દેવું જોઈએ કે જેના કારણે આપણે સોરી ટુ ટેલ યુ બટ મેડમ જ્યુરીનો આપણો રિવાજ હતો વર્ષો પહેલા જ્યુરીનો રિવાજ હતો એ કાઢી નાખ્યો ફોર એક્સ વાય ઝેડ રીઝન મને ખબર યાદ નથી શું છે પણ એક્સ વાય ઝેડ રીઝન હતા ને એટલે જ્યુરીનો રિવાજ કાઢી નખાયો છે તમે રૂસ્તમ પિક્ચરમાં જોયું તો દેટ વોઝ ધ લાસ્ટ ટાઈમ જેમાં જ્યુરી હતી પછી જ્યુરીનો એના પછી રિવાજ કાઢી નાખ્યો પહેલો પોઈન્ટ બીજો સરસ બેને મસ્ત સેટેલાઇટ કેસ કહી દીધો હવે એને 40 કેસમાં આવે છે ના નથી પાડતી ફરી રિપોર્ટ છે મારી પાસે જોઈ લેજો ભાઈ ઝૂમ કરો તો કરી લો 8476 કેસીસમાંથી 47 કેસીસ વેર ફાઉન્ડ ટુ બી ફોલ્સ બાકી બાકીના કેસો કોઈ લેન્ડ એક્ટ હતા ને જે બી હતા એટલે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ટેલ યુ સર કે અગર આ બેન એક ના એક સેટેલાઇટ કેસ આ કેસ એ બે કેસ યાદ અપાવશે તો એનાથી ફરક નહીં પડે પણ એના સિવાય હું તમને બીજા 50 કેસ યાદ અપાઈ જેમાં મારી બહેનોને ન્યાય નથી મળ્યો યા વર્ષોથી કેસો ચાલે છે ને હું તો એમ કહેવા માંગુ છું કે આ નિર્ભયા કેસમાં એવી રીતે લખી નથી કે અમુક તમારા નિર્ભયા કેસમાં તો પેલા વકીલોએ ફ્રી લડ્યું છે કારણ કે હાઈ પ્રોફાઇલ કેસ છે અહીંયા મારી ગરીબ બહેનો માટે ફ્રી લડવા માટે કોઈ નથી હોતું તાકાત કોઈ સાહેબ કોઈની બી 7-7 વર્ષ પોતાના ઘણો બારો વેચાઈ જાય પેલો રોજ ધમકી આપો આવે કે ભાઈ તેરી બેટી કા એસા કરેંગે તેરે ભાઈ કા એસા કરેંગે ઇસકો કેસ ખીચ લે આ કે ઠેર લે ભેગડો આવી રીતે થાય તો સાહેબ કોણ છોકરી ન્યાય માંગવા જવાની છે આ તો ખાલી એક મિનિટ આ ખાલી કેસીસ 50% જ રિપોર્ટેડ થાય છે બાકી 50% તો લોકો બોલતા બી નથી કારણ કે લોકોને ભરોસો નથી તમે અત્યારે સરસ કહ્યું કે અત્યારે આ જે મંતવ્ય છે અમારા પર્સનલ મંતવ્ય છે સાહેબ પર્સનલ મંતવ્ય નથી વેઠેલા મંતવ્ય છે લોકો જોડે રહીને જોયું છે કે બિચારી બહેનો નથી જતી ન્યાય પાસે એટલે અગર મારે રિક્વેસ્ટ છે કે ભાઈ જ્યુડિશિયરી વાળા આવે અમને પૂછે કે બેન શું છે તો અમે એમને રિપોર્ટ લખાઈએ કે સાહેબ આ છે ને તો મને એવું શોખ નથી કે કામ ધંધા છોડીને અહીંયા આવીને જ્યુડિશિયરી માટે કઈ બોલું પણ જે સત્ય લોકો વેઠે છે તો એઝ એ સિટીઝન ઓફ ઇન્ડિયા એઝ અ ડેમોક્રેટિક કન્ટ્રી ઇટ ઇઝ માય રાઈટ ટુ સે કે કઈ ખોટું થઈ રહ્યું છે ને મારી પાસે એના પ્રૂફ છે આમ જ કે હવામાં વાત કરો કઈ નેતા નથી કે હવામાં વાત કયા કરું હું 4 પ્રૂફ આપવા અડધી તારીખ અહીંયા બેઠા બેઠા તૈયાર છું કે હું ત્યાં કે મારી બહેનો જોડે અહીંયા થાય છે બીકોઝ ઓફ ઓલ ધીસ લેપ્સ ઇન ધ સિસ્ટમ બીકોઝ ઓફ મેન્યુપ્યુલેશન ઓફ ધ સિસ્ટમ બાય ધ લોયર્સ આ બધાના લીધે બધી બહેનો હેરાન થઈ રહી છે એટલે આ બધું પ્લગ ઇન કરવાની જરૂર છે ચલો જમીની બેન લોયર્સ મેન્યુપ્યુલેશન